Hello, good morning to all of you. Okay, I'm sure you all had gone through first two video of chapter number 1 what I have posted yesterday. Okay, first two video ની અંદર મેં જે તમને explain કર્યું that was the basic idea about accountancy. What is accountancy? That is meaning of bookkeeping. Then objective, why there is a need to maintain accounts, પછી advantages અને disadvantages. Okay, તો બાકીના જે theory part જે છે it is just for your reading. Now today we begin with the second half of the chapter, that is terminology of accounting. ગઈકાલે મેં તમને કીધું હતું કે અકાઉન્ટ શીખવા માટે અમુક ટર્મ્સ જે છે જેનાથી આપણે ફેમિલિયર હોવા જોઈએ, તો that terms we will discuss in this lecture. We have around 45 plus terms. તો બધી ટર્મ્સ એક લેક્ચરમાં તો નહીં થાય, પણ હું ટ્રાય કરું છું 10-10 કે 5-5 7-7ના ગ્રુપમાં તમને ટર્મ એક્સપ્લેન કરીને અને વિડીયો અપલોડ કરું છું. બરાબર છે? તો ટર્મિનોલોજીનો પહેલાં એક બેઝિક આઈડિયા તમે સમજી લો. જુઓ, એજ્યુકેશન ઇઝ એક્વાયર્ડ ઇન ડિફરન્ટ ફિલ્ડ. એજ્યુકેશન ઇઝ પ્રોવાઇડેડ ઇન ડિફરન્ટ ફિલ્ડ. એન ઇન્ડિવિજ્યુઅલ બીકમ એન એન્જિનિયર, અ ડોક્ટર, એન આર્ટિસ્ટ ઓર અ સ્પોર્ટ્સમેન. Each individual takes education in the field of his choice. Each field of education is own terminology. It means it has its own vocabulary. Each field use of own specific word. These words provide explanations and meaning of respective content, that is of respective field. Respective words are used in the context of respective meaning. There is no possibility of subjectivity. In accounting also, special words explain specific and clear meaning in the given context. The terminology of accounting is as follows. તો આ પેરેગ્રાફમાં તમને ખાલી એક ટર્મિનોલોજીનું ઇમ્પોર્ટન્સ આપ્યું કે દરેક ફિલ્ડની અંદર મેડિસિન્સ હોય, કેમિસ્ટ્રી, બાયોલોજી, આર્ટ હોય, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, they have their own terminology. In the same manner, એક અકાઉન્ટન્ટ હોય જે અકાઉન્ટ્સનું કામ કરતો હોય એને બી અમુક ટર્મિનોલોજી જે છે એના ફિલ્ડમાં યુઝ થતી હોય અને એનો સ્પેસિફિક મિનિંગ હોય. સો ફર્સ્ટ ટર્મ ઇઝ બિઝનેસ ટ્રાન્ઝેક્શન. ઇફ યુ રિમેમ્બર ધ ડેફિનેશન, તો ડેફિનેશન્સમાં આવ્યું હતું કે અકાઉન્ટિંગ ઇઝ એન આર્ટ ઓફ રેકોર્ડિંગ, ક્લાસિફાઈંગ એન્ડ સમરાઇઝિંગ ઇન સિગ્નિફિકન્ટ મેનર ટ્રાન્ઝેક્શન્સ એન્ડ ઇવેન્ટ. તો અકાઉન્ટ્સમાં આપણે લખવાનું, રેકોર્ડિંગ કરવાનું શેનું, તો કે બિઝનેસ ટ્રાન્ઝેક્શન્સ અને ઇવેન્ટ્સ જે બિઝનેસમાં થતી હોય. તો આ બેના મતલબ તમને ખબર હોવા જોઈએ. પેજ નંબર 10 ઉપર બિઝનેસ ટ્રાન્ઝેક્શન્સ અને 11 ઉપર ઇવેન્ટ, આ બે ટર્મ જે છે તમને વન બાય વન સમજાવું. ટ્રાન્ઝેક્શન્સનો મતલબ એકદમ સિમ્પલ છે. જો બિઝનેસ ટ્રાન્ઝેક્શન મીન્સ એક્સચેન્જ ઓફ પ્રોડક્ટ ઓર સર્વિસ બિટવીન ટુ ઓર મોર પર્સન ઇન ફોર્મ ઓફ કેશ ઓર ઓન ક્રેડિટ. ટ્રાન્ઝેક્શન્સ એકદમ સિમ્પલ છે કે ભાઈ તમે કોઈ શોપ ઉપર જાઓ પરચેસ કરવા માટે કંઈ બી વસ્તુ. ફોર એક્ઝામ્પલ, યુ આર ગોઈંગ ટુ બાય અ મોબાઈલ, ઓકે, ફ્રોમ અ મોબાઈલ શોપ. તો યુ આર ગોઈંગ ટુ પે મની એન્ડ ઇન રિટર્ન ઇઝ ગોઈંગ ટુ ગીવ ઇઝ પ્રોડક્ટ, દેટ ઇઝ મોબાઈલ. તો આ એક્સચેન્જ થયું. શેનું એક્સચેન્જ થયું? યુ હેવ પેડ મની એન્ડ ઇન રિટર્ન યુ ગોટ અ મોબાઈલ ફોન. તો આ એક બિઝનેસનું ટ્રાન્ઝેક્શન્સ છે. એવી રીતના બિઝનેસની અંદર ઘણા બધા ટ્રાન્ઝેક્શન્સ થતા હોય. દરેક ટ્રાન્ઝેક્શન્સ છે એની અંદર એક્સચેન્જ થતી હોય મનીની કે ક્રેડિટ ફી થતી. જો ટ્રાન્ઝેક્શન્સ મેઇનલી બે ટાઈપના હોય, કેશ ટ્રાન્ઝેક્શન્સ એન્ડ ક્રેડિટ ટ્રાન્ઝેક્શન. બે એકદમ સિમ્પલ છે સમજવા. કેશ ટ્રાન્ઝેક્શન, જો ગુડ્સ ઓફ 5000 સોલ્ડ ટુ રજનીકાંત ફોર કેશ, ધીસ ઇઝ એન એક્ટ ઓફ બિઝનેસ, એટલે બિઝનેસ ટ્રાન્ઝેક્શન્સ ત્યાં. કેશ ઇઝ રિસીવડ અગેન્સ્ટ ગુડ્સ, ઓકે, ઇટ્સ ઇકોનોમિક વેલ્યુ ઇઝ 5000, thus ઇઝ અ બિઝનેસ ટ્રાન્ઝેક્શન. અહીં આપણને કેશ રિસીવડ મળે, પણ એવું જરૂરી નથી કે કેશ મળે તે. સમટાઈમ ધેર ઇઝ અ ક્રેડિટ ટ્રાન્ઝેક્શન. સેમ ટ્રાન્ઝેક્શન તમે જુઓ, ગુડ્સ ઓફ ₹5000 સોલ્ડ ઓન ક્રેડિટ ટુ રજનીકાંત વિથ અ કન્ડિશન્સ ટુ પે અમાઉન્ટ વિધિન 10 days. તો હિયર ધો વી આર નોટ રિસીવિંગ કેશ રાઇટ નાઉ, બટ વી વિલ કન્સિડર ધીસ એઝ અ બિઝનેસ ટ્રાન્ઝેક્શન એઝ ઇટ ઇઝ અ ક્રેડિટ ટ્રાન્ઝેક્શન. એવું નથી આપણે મફતમાં ગુડ્સ આપી દીધો. વી આર ગોઈંગ ટુ રિસીવ મની ઓન અ લેટર ડેટ, ફ્યુચર ડેટમાં, તો એને ક્રેડિટ ટ્રાન્ઝેક્શન્સ કહેવાય. તો મેઇનલી બે ટાઈપના ટ્રાન્ઝેક્શન્સ થતા હોય, કેશ ટ્રાન્ઝેક્શન્સ અને ક્રેડિટ ટ્રાન્ઝેક્શન્સ. દેર ઇઝ અનધર ટાઈપ ઓફ ટ્રાન્ઝેક્શન્સ ઓલ્સો, દેટ ઇઝ અ સ્પેશિયલ ટ્રાન્ઝેક્શન. એ આપણે સેકન્ડ ચેપ્ટરમાં હું તમને સમજાવીશ. ઇન શોર્ટ, વોટ યુ હેવ ટુ રિમેમ્બર કે ટ્રાન્ઝેક્શન મીન્સ એક્સચેન્જ બિટવીન two or more person or firm in form of cash
or in form of credit. ઓકે, આ એક ટ્રાન્ઝેક્શન્સ. સેકન્ડ ટર્મ તમે જો ઇવેન્ટ. ઇવેન્ટ જે છે ઇટ્સ અ સ્પેસિફિક ટર્મ એન્ડ ઇટ ઇઝ યુઝડ ઇન અ સ્પેસિફિક કોન્ટેક્સ્ટ. Event is recognized as incident. Event means situation or result created from transaction. Transaction has its own explicit features which are studied as above. તમે ટ્રાન્ઝેક્શન્સ કરો એને લીધે કોઈ રિઝલ્ટ્સ ઊભું થાય તો એને જે છે આપણે ઇવેન્ટ્સ તરીકે કન્સિડર કરી શકીએ. એક્ઝામ્પલથી સમજો કે ભાઈ અઝ્યુમ ધેટ ગુડ્સ ઓફ 5000 sold to Rajnikant is purchased for 3000 and wages paid is 300. નીચે જો તમને આપ્યું કે તમે ગુડ્સ સેલ કર્યો, કેટલામાં સેલ કર્યો રજનીકાંતને? તો કે 5000. હવે સેમ ગુડ્સ વોઝ પરચેસ ફોર 3000 અને એની પાછળ એક્સપેન્સ તમે ઇન્કર કર્યા 500. સો વોટ ઇઝ આ ટોટલ કોસ્ટ? 3500. તો 5000 ઇઝ સેલિંગ પ્રાઇસ, એમાંથી 3500 રૂપીસ તમે માઇનસ કરો કે જે કોસ્ટ આપણી છે એ માઇનસ કરો તો કેટલું રિઝલ્ટ્સ વધે? 1500. આ 1500 જે રિઝલ્ટ્સ વધ્યું આ રિઝલ્ટને ઇવેન્ટ કહેવાય. ઇવેન્ટ મીન્સ અ સિચ્યુએશન્સ વિચ ઇઝ ક્રિએટેડ ડ્યુ ટુ કોન્સિક્વન્સી ઓફ ટ્રાન્ઝેક્શન્સ. ટ્રાન્ઝેક્શન્સ થાય એની લીધે કંઈ સિચ્યુએશન્સ ઊભી થાય, દેટ ઇઝ રિઝલ્ટ્સ ઊભું થાય, દેટ ઇઝ કન્સિડર એઝ એન ઇવેન્ટ. ઓકે ફ્રેન્ડ્સ, સો આ બે ટર્મ જે ડેફિનેશન્સની અંદર આવ્યું કે અકાઉન્ટિંગ ઇઝ અ art of recording, classifying and summarizing business transactions and events. તો બિઝનેસમાં જે ટ્રાન્ઝેક્શન્સ થાય કે ઇવેન્ટ્સ થાય આ બધાનું આપણે રેકોર્ડિંગ કરવાનું છે. ઓકે, નાઉ ધ નેક્સ્ટ ટર્મ વિચ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ આઈ વિલ સે દેટ ઇઝ કેપિટલ. આ કેપિટલ ટર્મ જે છે ધ્યાનથી સમજજો કારણ કે લગભગ સ્ટાર્ટિંગના બધા સમમાં તમારે આનો યુઝ આવશે. An investment made by the owner to commence business is known as capital. Students, we know that business cannot be started without investing money. Now, who is going to invest money in the business? The owner. તો ઓનરે જે બી પૈસા ઇન્વેસ્ટ કર્યા બિઝનેસની અંદર એને બિઝનેસ માટે કેપિટલ કહેવાય. વેરી સિમ્પલ. જે બી ઇન્વેસ્ટમેન્ટ ઓનર કરતો હોય બિઝનેસમાં દેટ ઇઝ કોલ્ડ કેપિટલ. Investment in business is done in cash form or in form of assets. All those items are included in capital which is provided by the owner and its value is measurable in terms of money. ઓનર બિઝનેસમાં જે બી લાવે એવું નહીં કે કેશ જ તે, સમટાઈમ ઓનર મે બ્રિંગ અસેટ, તો એને બી બિઝનેસની કેપિટલ કહેવાય. એક સરસ એક્ઝામ્પલ આપ્યું તમે જુઓ. ટુ કમેન્સ બિઝનેસ ઓનર હેઝ બ્રોટ 10,000 કેશ, ફર્નિચર 6000, ગુડ્સ ઓફ 8000. તો આ બધા ટોટલ તમે કરો 10 + 6 + 8 તો ટોટલ કેટલા થયા? 24. 24 ઓનરે ઇન્વેસ્ટ કર્યા તો હિયર કેપિટલ ઓફ ઓનર ઇઝ કોલ્ડ 24,000. ઓકે, તો મિનિંગ ઓફ કેપિટલ ઇઝ વેરી વેરી સિમ્પલ બટ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે ઓનર જે ઇન્વેસ્ટ કરે દેટ ઇઝ કોલ્ડ કેપિટલ. હવે કેપિટલ બી અલગ અલગ સેન્સથી વપરાતું હોય. જુઓ, નાનો બિઝનેસ હોય સોલ પ્રોપ્રાઇટર. For sole proprietorship, capital word is used which owner provides. What is sole proprietorship? When business is run by a single person, that is called sole proprietorship. તો એમાં જે ઓનરે ઇન્વેસ્ટ કર્યા એના માટે વર્ડ યુઝ થાય કેપિટલ. ફોર પાર્ટનરશિપ, પાર્ટનર્સ કેપિટલ ઇઝ યુઝ વિચ પાર્ટનર્સ પ્રોવાઈડ. પાર્ટનરશિપ બી બહુ સમજવાની જરૂર નથી. When business is run by 2 or more than 2 persons, then it is called partnership. તો પાર્ટનરશિપમાં કોણ કેપિટલ લાવે? એમાં તો સિંગલ ઓનર નથી બટ દેર આર મલ્ટિપલ ઓનર. તો દેટ મલ્ટિપલ ઓનર આર કોલ્ડ પાર્ટનર્સ. તો પાર્ટનર્સ જે કેપિટલ લાવે એને પાર્ટનર્સ કેપિટલ કહેવાય. અને ફોર અ કંપની, શેર કેપિટલ વર્ડ ઇઝ યુઝડ વિચ ઇઝ પ્રોવાઇડેડ બાય ધી શેર હોલ્ડર. તમારે બિઝનેસ જો લાર્જર સ્કેલ ઉપર કરવો હોય તો કંપની ફોર્મથી કરી શકો. બિઝનેસ ઇન્ડિયાની અંદર ખાસ કરીને 3 રીતે થાય: સોલ પ્રોપ્રાઇટરશિપ, પાર્ટનરશિપ અને કંપની. કંપનીનું ફોર્મેટ અને સ્ટ્રક્ચર દેટ એવરીથિંગ વી વિલ ડિસ્કસ ઇન ડિટેલ લેટર ઓન. અત્યારે ખાલી બેઝિક આઈડિયા લો કે કોઈ પણ કંપની હોય એની અંદર કેપિટલ ઇઝ પ્રોવાઇડેડ બાય શેર હોલ્ડર. ઓકે, તો ડિપેન્ડિંગ અપોન ધ ટાઈપ ઓફ બિઝનેસ ધ મિનિંગ ઓફ કેપિટલ કેન બી અન્ડરસ્ટેન્ડ. ઓકે, નાઉ ધ નેક્સ્ટ ટર્મ ઇઝ ડ્રોઈંગ. ડ્રોઈંગ્સ આપેલું ડ્રોઈંગ્સ નથી જે હેતુસર કરાવે એ ડ્રોઈંગ્સ નથી. ધીસ ઇઝ નોટ પેઇન્ટિંગવાળા ડ્રોઈંગ. It is drawings. Drawings is what? For creation of capital, owner of business provides
is personal property of the business. Personal asset given by the owner becomes asset. When owner of business withdraw asset, okay, from business means cash or goods for personal use, then it is known as drawing. ડ્રોઈંગ્સ એટલે ઓનર જ્યારે બિઝનેસમાંથી કંઈ ઉપાડી જાય ઘર માટે પર્સનલ યુઝ માટે, બરાબર, તો એના માટે વર્ડ યુઝ થાય ડ્રોઈંગ્સ. તો કેન વી અન્ડરસ્ટેન્ડ દેટ કેપિટલ એન્ડ ડ્રોઈંગ્સ આર ઓપોઝિટ? કઈ રીતના ઓપોઝિટ થયું નીચેના ટેબલમાં જો તમને આપ્યું. ઓકે, જો વેન ઓનર્સ પ્રોવાઇડ્સ ગુડ્સ ઓર અસેટ દેટ ઇટ ઇઝ કોલ્ડ કેપિટલ. જ્યારે એ બિઝનેસમાં કંઈક લાવે તો એને કેપિટલ કહેવાય. અને બિઝનેસમાંથી જો લઈ જાય, વેન ઓનર withdraw assets or goods for personal use, then it is called drawings. Okay, so generally drawing word is used for sole proprietorship, for partnership firm. Owner gives capital to business, business gives drawings to owner. This is very simple way to understand કે કેપિટલ એટલે ઓનરે બિઝનેસને જે આપ્યું એ, અને ડ્રોઈંગ્સ એટલે બિઝનેસે ઓનરને જે આપ્યું, દેટ ઇઝ કોલ્ડ ડ્રોઈંગ્સ. Okay, so capital and drawings, both accounts are related with owner. Okay, friends. Next term, liability. Liability no matlab તમે સમજો. Liability is also very easy to understand. Amount payable by the business for credit purchase or goods or asset, or amount payable for borrowed money is known as liability. This amount is payable in future. It is treated as liability till it is not paid by the business. બીજા વર્ડ્સમાં તમને કહું, લાયબિલિટી મીન્સ અમાઉન્ટ પેએબલ બાય ધ બિઝનેસ. એક બીજો વર્ડ તમે આની સાથે યુઝ કરી શકો. લાયબિલિટી મીન્સ પેએબલ. જે અમાઉન્ટ આપણે કોઈને પે કરવાની છે બિઝનેસ તરીકે, શું કામ પે કરવાની હોય? તો કે આપણે ગુડ્સ ક્રેડિટથી પરચેસ કરીએ, બરાબર. ઇફ વી આર પરચેસિંગ ગુડ્સ ઓન ક્રેડિટ, ઓર ઇફ વી આર પરચેસિંગ assets on credit, okay, sometimes we are purchasing services on credit, then amount becomes payable in the future, so that is known as business liability. Liabilities ને તમે અલગ અલગ એંગલથી તમે ક્લાસિફાઈ કરી શકો. મેઇનલી લાયબિલિટીઝ જે છે ઇટ કેન બી ઇન્ટરનલ લાયબિલિટી ઓર ઇટ કેન બી એક્સટર્નલ લાયબિલિટી. આપણે મેઇન ફોકસ એક્સટર્નલ લાયબિલિટીઝમાં કરવાનો છે. ઇન્ટરનલ લાયબિલિટીઝ એટલે લાયબિલિટી રિલેટેડ ટુ ઓનર્સ હોય તો બી તમને સમજાવી દઉં, બાકી મેઇન ફોકસ આપણે એક્સટર્નલમાં જ કરવાનો છે. વોટ ઇઝ ઇન્ટરનલ એન્ડ એક્સટર્નલ લાયબિલિટી એ તમે સમજો. ઇન્ટરનલ લાયબિલિટી ઇન અકાઉન્ટિંગ, બિઝનેસ એન્ડ ઓનર્સ આર ટ્રીટેડ એઝ સેપરેટ એન્ટિટી. વેન ઓનર ઓફ બિઝનેસ ઇઝ પ્રોવાઇડિંગ કેપિટલ ટુ ધ બિઝનેસ, ઇટ બિકમ્સ ઇન્ટરનલ લાયબિલિટી ઓફ ધ બિઝનેસ. રિમેમ્બર, ઓનરે જે બી કેપિટલ બિઝનેસમાં ઇન્વેસ્ટ કરી, બિઝનેસના પોઈન્ટ ઓફ વ્યૂથી દેટ અમાઉન્ટ ઇઝ ટુ બી રીપેડ ટુ ઓનર. સો ઇટ ઇઝ અ લાયબિલિટી, બટ ઇટ ઇઝ નોન એઝ ઇન્ટરનલ લાયબિલિટી, કારણ કે ઓનરને આપવાના છે, ઘરમાં આપવાના છે. ધેરફોર ઇટ ઇઝ કોલ્ડ એ ઇન્ટરનલ લાયબિલિટી. બરાબર છે. પછી તમે જો, ઇટ ઇઝ અ લાયબિલિટી ઓફ બિઝનેસ ટુવર્ડ્સ ઓનર. In brief, amount payable by the business to owner is internal liability. Owner of business has provided capital of 1 lakh. This 1 lakh is a liability of business towards owner. This is internal liability of business. So friends, interesting is what કે એકની એક અમાઉન્ટ હોય એને બે રીતના તમારે સમજવાનું છે. ઓનર 1 લાખ રૂપીસ ઇન્વેસ્ટ કર્યા તો એ 1 લાખ રૂપીસ કેપિટલ તો ગણાય જ તે, બટ એટ ધ સેમ ટાઈમ ઇટ ઇઝ ટ્રીટેડ એઝ લાયબિલિટી ઓલ્સો, કારણ કે બિઝનેસ એ પૈસા પાછા તો આપવાના કે નહીં ઓનરને. તો ઇટ ઇઝ લાયબિલિટી ઓલ્સો, બટ વિચ ટાઈપ ઓફ લાયબિલિટી? ઇન્ટરનલ લાયબિલિટી. ઓકે, પછીના પેરેગ્રાફમાં જે છે ઇટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. ધી અમાઉન્ટ પેએબલ બાય બિઝનેસ ટુ થર્ડ પાર્ટી. થર્ડ પાર્ટી એટલે ઓનર સિવાયની. ફોર ક્રેડિટ પરચેસ ઓફ ગુડ્સ ઓર અસેટ ઓર સર્વિસ આર પેએબલ અમાઉન્ટ ફોર બોરોડ મની ઇઝ નોન એઝ એક્સટર્નલ લાયબિલિટી. તમારા આઉટસાઇડર જે હોય, ફોર એક્ઝામ્પલ તમારા સપ્લાયર હોય જેની પાસે તમે ગુડ્સ ક્રેડિટથી પરચેસ કર્યું હોય, કે સમટાઈમ તમે કોઈ અસેટ, માની લો કે તમારે શોપ માટે એર કન્ડિશન્સ લઈ આવ્યા ક્રેડિટથી, તો પૈસા તમારે દેવાના ફ્યુચરમાં. સર્વિસીસ તમે કોઈની લેતા હો અને પૈસા બાકી રાખતા હો. પેએબલ અમાઉન્ટ ફોર બોરોડ મની, ફોર એક્ઝામ્પલ વી આર બોરોઈંગ લોન ફ્રોમ બેંક, ઓર સે લોન ઇઝ બોરોડ ફ્રોમ ફ્રેન્ડ્સ. સો ઓલ ધીસ કેસીસ આર કોલ્ડ external liability. External liability is in short બહારની વ્યક્તિને જે પેમેન્ટ કરવાનું છે દેટ ઇઝ કોલ્ડ એક્સટર્નલ લાયબિલિટી. સો એક સરસ એક્ઝામ્પલ આપ્યું કે 50,000 આર બોરોડ ફ્રોમ ભાવનાબેન
with a conditions to redeem after 3 years. So this is external liability. Goods of 2000 purchased, okay, on credit from Raman. So એ બી external liability થી. Rupees 1000 outstanding for the payment of rent. તમે ભાડે બેઠતા હો ને રેન્ટ બાકી છે પે કરવાનું, that is also external liability. Furniture of 5000 is purchased on credit from Devang. Asset આપણે purchase કરી. So all these dues are payable in future. Therefore these are treated as external liabilities. બરાબર, આને external liabilities કહેવાય. Okay friends, I hope it is clear. જે મેઇન રેકોર્ડિંગ આપણે કરવાનું આવશે that is recording of external liability. બરાબર છે. પછી તમે જો there are another two angle to classify the liability, that is current liability and non-current liability. Very simple to understand. A liability which is to be paid within 1 year by the business is known as current liability. જે શોર્ટ સમયમાં પે કરવાની છે that is called current liability. અને આ પેરેગ્રાફમાં જો a liability which is to be paid during a period of more than 1 year by the business is called a non-current liability. ટૂંકમાં શોર્ટ ટર્મ લાયબિલિટીઝ અને લોંગ ટર્મ લાયબિલિટીઝ એમ બે ટાઈપની લાયબિલિટીઝ હોય. જે લાયબિલિટી તમારે શોર્ટ પીરિયડમાં પે કરવાની હોય that is called current liability, અને which is to be paid over long period of time that is called non-current liability. હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવું. ફોર એક્ઝામ્પલ તમે કરંટ લાયબિલિટીનું એક્ઝામ્પલ જુઓ કે ઇફ વી આર પરચેસિંગ ગુડ્સ ઓન ક્રેડિટ સે, ઓકે, ફોર એક્ઝામ્પલ તમે જુઓ ગુડ્સ પરચેઝ ઓન ક્રેડિટ ફ્રોમ રમણ. તો રમણ કાંઈ આપણા 2-5 વર્ષ બાકી નહીં રાખી, તમારે 2-3 મહિના 4 મહિનામાં પેમેન્ટ કરી દેવું પડે. સો ધેરફોર ઇટ ઇઝ કોલ્ડ એઝ કરંટ લાયબિલિટી. પણ તમે ફોર એક્ઝામ્પલ લોન બોરો કરો, ફોર એક્ઝામ્પલ બેંક લોન, બરાબર, ડિબેન્ચર્સ, કોઈ કંપની ઇસ્યુ કરતી હોય ડિબેન્ચર્સનું ડિટેલ ડિસ્કશન્સ આવશે આગળ જતાં. પણ મોટી જોઈન્ટ સ્ટોક કંપની હોય દે આર બોરોઈંગ લોન in form of debentures by issuing debentures, general public પાસેથી લોન લે. So that amount is payable over a long period of time. So therefore it is called non-current liability. Okay, so what exactly you will remember? Current liability means short period liability and non-current liability means long period liability. Okay friends, so આ વિડીયોની અંદર હું અહીંયા સુધીનું રાખું છું. નેક્સ્ટ વિડીયોમાં હું તમને અસેટથી એક્સપ્લેનેશન્સ કરીશ, બરાબર, કારણ કે અસેટ ટર્મ જે છે એ ઇટ સેલ્ફ ઇઝ અ લિટલ લેન્ધી ટર્મ. ઘણી બધી ટર્મ્સ આ એક અસેટમાં જ આપણે સમજવાની છે. તો એ નેક્સ્ટ વિડીયોની અંદર તમને મોકલીશું. ઓકે, થેન્ક યુ.